કરવું ને એમાં તો દુઃખ વેઠવું પડે, એમાં કસોટી વેઠવી પડે, જગતનું હાંભરવું પડે, ભાઈનું હાંભરવું પડે, હગાનું હાંભરવું પડે, મારી નાયકનું હાંભરવું પડે. મેણાઈ મારે બધું સહન કરવું પડે, તઈ દેવી મળે. એમનું ગણતરી ન થાય, એમનું ખમા ન મળે. ધર્મ હાટું તો ગહાવું પડે. ઘણા એમ કે ભાઈ તમે મારો ધડો નથી કરતા કે ને ભરત જોવા. ઘણી વખત આપણી સમાજના કલાકાર ગાયક છે ને એને કહું છું, આપણે ગાય ખરા, બોલી ખરા, પણ આપણું બોલેલું હામાવાળાને સમજાય નહીં તો આપણું બોલેલું કામનું શું? આપણે શું બોલી છીએ સામે વાળાને કઈક મગજમાં તો ઉતરવું જોઈએ. ધડો કેને કહેવાય? તે મારો ધડો ન કર્યો, ધડો કેવો કે આમાં વેપાર કરતા હોય ને, વેપાર અત્યારે હંધાય તોલા આવી ગયા. નકર ધડાનો પાણો રાખ્યો હોય, પાણો નોખો એક બાજુ ત્રાજવું હોય અને એને સમતોલ કરવા માટે ધડા હાટું પાણો રાખતા આગળ, પછી પાછી તો જે હોય. હવે પાણો ધડામાં રાખી રાખીને હાવ ગહાઈ લીસો થઈ ગયો. કેવો થઈ જાય? લીસો થઈ જાય, એટલો ગહાઈ જાય. તઈ એનો ધડો થાય. આમાં ગહાવું પડે. અમારે જયંતિભાઈ અહીંયા આવ્યા ને ભાઈ તો એક મને વાત, અમારે સંજયભાઈ બે આવ્યા. મેં કે ભરતભાઈ, મેં કીધું ભાઈ આટલી બધી ઉતાવળ ને આ હતું એકલા. મને કે ભાઈ હજી અમારા કુટુંબમાં એક ઝાડવું બેઠું છે ને, એક ઝાડવું બેઠું છે ને ત્યાં લગી અમને હૈયે આમ છે કે અમારી દેવીના અમને રસ્તે ચડાવશે, અમારી દેવીના અમને દર્શન કરાવશે. 40 વર્ષથી આમ છે જગતની વાલી પર રખડી છે. ઈ ઝાડવું વહી જાય ને પછી યુગ વહી જાય અને ધડો અને ગણતરી કહેવાય. એના માટે કોકનું સાંભળવું પડે ભાઈ. પરંતુ આ જગત હજુ સારું કેવા વાળું નથી. આ જગતના મારા તો અનુભવ છે. તમારા મોઢે શું કહે અને તમારી પાછળથી વાતું શું કરે, આ જગત ઈ છે. તમારા દુઃખની વાત તમારી પાસે રોઈને સાંભળી લે. રાયધનભાઈ, હું તો એમ કહું છું, કોઈ પાસે રોતા નહીં, માણા પાસે તો કોઈ દી રોતા નહીં. તમારા દુઃખની વાત કોઈ દી માણા પાસે તો કરતા જ નહીં. તમારી દુઃખની વાત તમારી પાસે રોતા રોતા સાંભળે અને ઈની વાત પાછો બીજા પાસે દાંત કાઢીને કરે, ફલાણો તો હા હા આમ થઈ ગયું તેમ થઈ ગયું. આ ઈ જગત છે. દુઃખ કેને કહેવાય? દુઃખ તો દેવી પાસે કહેવાય. પરસોત્તમભાઈ, દેવી છે ને ખરેખર ભાઈ આહુડું એને બતાવજો. ક્યારેક ક્યારેક મને 4-5 દી તો કોક દીક થાય, બાકી ત્રીજે દી અમરસિંહ બાબાનો મને ફોન આવે કે મારા બાપા ખાલી 2 મિનિટ ભાઈ શું કરો છો, મજામાં? ભરત કેમ છે? શું કામ? માણસ યાદ કઈ કરતો હોય? એના હૃદયમાં કાંઈક આપણી જગ્યા હોય તો યાદ કરતો હોય. એમને કોઈ યાદ નથી કરતું. તમને 2 દી 3 દી ખાલી તમારી ખબર અંદર પૂછે ને તો તમને એમ થાય કે ના ભાઈ આપણી કોઈ ખબર પૂછવા વાળું છે. તમને હિંમત આવી જાય. જેમ ડોક્ટર બાટલો ચડાવે છે અને તમે કેમ ક્રેટમાં આવી જાવ, એમ તમને આમ ક્રેટમાં આવી જાવ. પણ એના માટે દુઃખ વેઠવું પડે, કસોટી વેઠવી પડે. વિચારવા જેવી વાત છે. નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને જેમ સંતપણું મફત નથી મળતું, એમાં દેવી આપણા વડવાઓને એમ જ નથી મળી.
ભાઈ દીવી જીવી હાટું હથેરી બાળવી પડે દીવી હાટું હાડની કાગસિયું કરવી પડે દીવી હાટું બોલા સુડ ભજ કોઈને આ દેહના અલિયા હો દેવા પડે દેવી થઈ આવે વિચારજો મિત્રો માલણીયામાં જેથી વાત બનાવો ને કોઈ નથી હો. મારો બાપ પાલવ મારા બાપ દેવા બે ભાઈ હતા એક મગની બે ભાઈ છે એકલ ઝાડવું હોય છે દેવી જમતી હોય છે. વિચાર કરજો હળવદિયા પરિવાર માલણીયા પરિવાર ઈ વેળા ઈ વખત ઈ સમય કેવો થયો હોય છે. સંદણ હોય ને સંદણ એના માથે ઘા કરવા વાળા બહુ હોય. સંદણ માથે ઘા કરવા એ ઘણા હોય. ભલા માણસો પિતામહ નંદવાણા અણખો કર્યો હવા હો વાદળા મારણીયાની જગ્યા માથે આવી અમારે પાલા બાબાનો આત્મા તો ભોરો હતો. એના હૈયામાં એના પેટમાં કાંતી નથી એના હૈયામાં પાપ. ઓલા વાદીરામને દેખી ગયા ને મોજના તુરા સુડી ગયા. ગોવા મારી નાચ તો કાયમ આવે છે. મારી નાચ તો છે ડાકલા વગાડે છે જાંજ વગાડે પખાલ વગાડી મારી દેવીના રંગરાગ તો કરે છે. આજ તો વાદીડા આવ્યા વાદીડા મોરલી વગાડશી મોરલીમાં મલાર રાગ કરશી મારી પારકરી હવા વેપની નાની ભાઈ એને ખબર નથી કે વાદીડા તો વાદ વાદીડા જાતેથી અવાજ કર્યો એલા ભાઈ આમાં ભૂવો કોણ છે. ઘડી કાઢી મારો બાપ પાલો બે હાથ જોડ્યા ગરીબ હાથ જ જોડે ને. આવો વાદીડા નહીં પાલાવ ભૂવો કોને બાપા ભૂવો તો શું પણ આસો પાત્રો મારી દેવીનો સેવક સવેલો મજા આવે છે. મારી દેવીના કાસિંદા કરું છું મારી દેવીની પેલી વાસીદું વારું છું. નહીં પાલવ એમ ગરીબાઈ ગાય મેળ નહીં પડે. કાઈ અહીંયા દર્શન કરવા નથી આવ્યા રંગરાગ કરવા નથી આવ્યા મોરલીઓ વગાડવા નથી આવ્યા. તાઈ તું આજે દેવી જમાડસ ને એમ કેસ કે દેવી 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 તારી દેવી જોવા આવ્યા પાલવા તારી દેવી. અમરજી બાબા અત્યારે આમને બોલવું હેલું લાગે છે. હા તમને કદાચ સાંભળવું હેલું લાગતું હોય છે પણ આ શબ્દ જેથી વાદીડાએ કાઢ્યો હોય છે મારા બાપ પાલવના કાને પડ્યો હોય છે તેથી એનું કાળજું કંપી ગયું. મને લૂંટાવા બેઠી મને લૂંટાવા બેઠી મને લૂંટાવા બેઠી. મારી વસ્તીને
મારા પપ્પા તેની માર પર જો લૂંટાવા દઉં ને બીજી તો પાડેલી દેણ मला धोरामा तुड पाडवा देवी मला धोरामा तुड पाडवा देवी મારી જાતી જિંદગી મને ધોરામાં ધૂળ પાડવા બેઠી ક્યાં ગઈ મારી તતરી જિંદગી જિંદગીનો નંબર એકલો છે ઓ ની જગ્યા માથે રાખની ખબરું લેવા આવવાની છે આ તો બાળો છે બાળો નો આવ્યો તને ખબર છે પણ જોઈ જી મારા દાદા મિરિયાની દેવી મારા બાપ પાલવાની રે આ સમય હાટુ કેદુનો જગતો તો ભરથિયો પાયું પાયે કેદુનો રોતો તો પાયું પાયે રોતો તો ટીવી પાયે કોક દીક્ષાના ખૂણે રોતો હોય છે લે બેટા બડી વસ્તી કદે રોતી હાન જો રોતના જો હમણા જો લુકી દો દોડે કાલેથી વેગરી જાતી દેસ કાલેથી વેગરી જાતી મારા ભારતીય મારા ધનિયા એક દી મેં બોલ આપ્યો છે દીદી મારા 12 વર્ષના બાળાનું બાવડું ચાલ્યું તું ને દીદી મેં પાલવાની દેવીએ બોલ આપ્યો છે બેટા એક નહીં પણ કદાચ 51 ની લાઈન કર અલે યગલીના સમય જે ભાવાસેર સિંહ કીધું તું ને એ પાલિયા ગરીબની દેવી સૌ આમળે મારી રાત મારે સુપર લેલી દેવને મને ટપોરા મારો મારા ધનિયા અમે ઓરતા રાખી બેટા અલે કદા મારી બેટલાની વસ્તી ગઈલે રાયના સિંગડા માતર જેમ રાનો ઢેરે એટલી ઘડી મારા અમે સુરતા માને અને કદાચ જો મારા ભરતિયાના કાંડેથી જો પલ ઘડી સેટી જાવ અને કદાચ જો ગુંડાળે જો અમલને જો જમનો આ વસ્તીને રાહ છે ભરતીયાને રાહ છે ને કે મારી નાઈતે રાહ જોઈ બેઠી છે દર્શન હાટુ હો એ દીદાર તારે દેખાડવાનો દીદાર તારે દેખાડવાનો ઓ મારી વસ્તી મારી વિટલાની વસ્તી કે મારા માથે ભાવ રાખી બેટા મુઠ્ઠીમાં કડકો લઈને આવે છે અને કદા મારી નાતની માર પછી મારો દિલદાર નો બતાડી દો તું તો મારી જાગતા મહાણિયાની ભેરનારી છે મારી હવા વેદની ટપોરો નાગની છો મારી પારકની માણાનું બળ નથી બળ તો તારું છે અમને હો બેટા કદાચ મારા પહોળા માથે કોઈ મીઠ માંડે મારી વસ્તી કદાચ મારી વસ્તી દેની માલ બાપો તેની માલ પર જાય કોઈ મારી વસ્તી માથે કોઈ કાલ મેનેજર કરી જાય અને કદાચ જાગતા માણ્યા હોય જો મારી વસ્તીને જો વાળ વાકો થવા દો તેથી તો મને પાછું એ મરી
આપલી ના ઉતારણી દીવી મારા બાપ પાલવા ના વિહામણી દીવી એ ઈ જગ્યા માથે વિહામો મારી નાઈટ ની દીવી ને વિહામો લેવડાવ્યો ઈ મારી આપલી મારી રણની દીવી હો બેટા કદાચ છે મારી વસ્તી ના તો કામ કરું પણ કદાચ છે મારી નાઈટ એ મને આપલી મને રણની દેવીને હાથ કરે અને બેટા જો પાખડીના તાર નો મારી દઉં વસ્તીને મારી બધું પોતે મેં પાલેલી દેવીને ભાગ પડ્યા અને કીધું મારી નાયક કીધું કોઈ મારી બંકીનું કોઈ જેવું રોતું આવે ને જો સોના રો રાખું દીદી તો જગતની મારી રણની દેવી આપની વાળી છો આપણી વાળી